से भी दिया थी मित्रों હું લીના સાંગલ દરિયા સુધી વિદ્યાર્થીની YouTube ચેનલમાંથી માહિતી સ્થાપિત કરું છું. આજે આપણે ધોરણ 7 વિષય ગણિત ચેપ્ટર 1 આપણે જે જોઈ રહ્યા છીએ એનો આજે લાસ્ટ ટોપિક આપણે અહીંયા જોવાનો છે. આગળના લેક્ચરમાં આપણે જોઈ રહ્યા કે દશાંશ સંખ્યાઓના 10 તો કે 1000 વડે ભાગાકાર. હવે આજે અહીંયા આપણે દશાંશ સંખ્યાઓના ભાગાકાર જ જોવાના છે, પણ દશાંશ સંખ્યાઓના ભાગાકાર ત્યાં પૂર્ણ સંખ્યા સાથે કઈ રીતે થાય છે એ જોવાના છે, અને દશાંશ સંખ્યાઓના ભાગાકાર દશાંશ સંખ્યાઓ સાથે જ કઈ રીતે થાય છે એ પણ આજે આપણે જોવાના છે. તો પહેલા આપણે જોઈએ કે દશાંશ સંખ્યાઓનો ત્યાં એ પૂર્ણ સંખ્યા સાથે ભાગાકાર, કે જ્યાં કોઈ પણ દશાંશ સંખ્યા હોય છે, પોઇન્ટ વાળી સંખ્યા હોય છે, તેનો ભાગાકાર સામે કોઈ પૂર્ણ સંખ્યા સાથે કરવાનો હોય છે. તો એમાં આપણે જોઈએ એક્ઝામ્પલ, કે પહેલું એક્ઝામ્પલ છે 0.4/2. આમાં તમે જોઈ શકો છો કે 0.4 જે છે એ કે દશાંશ સંખ્યા છે, અને 2 જે છે એ પૂર્ણ સંખ્યા છે. તો સૌપ્રથમ તો આપણે જાણીએ છીએ કે કોઈ પણ જ્યારે દશાંશ સંખ્યા હોય સૌપ્રથમ કામ તેમાં શું કરવાનું, કે સૌપ્રથમ કામ એ કરવાનું કે કોઈ પણ દશાંશ સંખ્યામાંથી કોઈ દૂર કરી દે, સાદા અપૂર્ણાંકમાં ફેરવી નાખવાની, અને એના માટે છે 10 કે 1000 જે મૂકવું પડતું હોય એ મૂકવાનું. તો અહીંયા આપણે 0.4 માંથી કોઈ દૂર કરીએ તો શું બની જાય છે, માત્ર 4. હવે અહીંયા પોઈન્ટ પછી એકમ છે, માટે 10 વાળી સંખ્યા 10 મૂકીશું, ભાગ્યા 2 જે પૂર્ણ સંખ્યા છે પણ એના છેદમાં કાંઈ નથી, તો શું મૂકી દેવાનું, 1 તો હોય.